હજી વધુ જાણીએ ફ્રેન્ડ્સ, આ છે વોલ ક્લોક, જેમાં નંબર અંગ્રેજીમાં આપ્યા છે. ફ્રેન્ડ્સ, તમને ખબર હોય તો કેટલાક વોચની અંદર ગુજરાતીમાં તો કેટલાક વોચમાં રોમન નંબર પણ આપેલા હોય છે. હવે આ વોચ જુઓ, એમાં શું છે, 12 to 24 સુધીના નંબર લખેલા છે. આ સિવાય આપણે જે હેન્ડ વોચ પહેરીએ છીએ એમાં પણ જુદી જુદી ડિઝાઇન અને પેટર્ન જોવા મળે છે. જોઈ લે ફ્રેન્ડ્સ, કેવી ડિફરન્ટ ડિઝાઇનની ક્લોક મળે છે. એ પછી વોલ ક્લોક હોય કે વોચ હેન્ડ હોય, બરાબર ને? તો આ રીતે વોચની અંદર અલગ અલગ પેટર્ન જોવા મળે છે. સ્ટુડન્ટ્સ, ચલો તો હવે આપણે વોચમાં રહેલ નંબર અને હેન્ડ વિશે હજી વધારે જાણીએ. તો ચાલો જુઓ શું છે. જુઓ, આ વોચ ડ્રો કરેલી છે, બરાબર છે? હવે જુઓ એની અંદર વોચમાં કેટલા નંબર છે, 1 to 12. કેટલા? તો 1 થી લઈને 12 સુધીના નંબર વોચમાં આવેલા હોય છે. જુઓ હવે એની અંદર તમને બધાને કેટલા હેન્ડ દેખાય છે, કેટલા હેન્ડ્સ દેખાય છે? ઓકે, 3 હેન્ડ્સ, બરાબર છે? જુઓ આ છે સ્મોલ હેન્ડ્સ, આ સ્મોલ હેન્ડ, આ લોંગ હેન્ડ, અને આ સતત કન્ટિન્યુ ફરતો રહે એ સેકન્ડ હેન્ડ, બરાબર? તો વોચમાં ટોટલ કેટલા હેન્ડ હોય છે? 3 હેન્ડ હોય છે. તો જુઓ વોચમાં ટોટલ 3 હેન્ડ્સ હોય છે. એ વખત આપણે હેન્ડ્સ વિશે જોઈએ. જુઓ શું છે કે આ કયો હેન્ડ છે, સ્મોલ હેન્ડ, બરાબર છે? જુઓ ફરીથી કેવો છે, સ્મોલ હેન્ડ. સ્મોલ હેન્ડ એટલે કે અવર હેન્ડ, બરાબર છે? કલાક કાંટો, બરાબર. તો સ્મોલ હેન્ડને આપણે શું કહીશું, અવર હેન્ડ. જુઓ અહીંયા લખ્યું છે કે સ્મોલ હેન્ડ એટલે કે અવર હેન્ડ. હવે જુઓ બીજો કયો હેન્ડ છે, રાઈટ, આ કેવો છે, લોંગ હેન્ડ. વેરી ગુડ. તો લોંગ હેન્ડ એટલે તમે શું કહેશો, એને કયો, મિનિંગ હેન્ડ, બરાબર છે? લોંગ હેન્ડ એટલે કે મિનિંગ હેન્ડ. તો જુઓ બિગ હેન્ડ અથવા લોંગ હેન્ડ, બરાબર છે, એને શું કહેવાય, મિનિંગ હેન્ડ. હવે જુઓ સતત કન્ટિન્યુ ફરતો રહે, બરાબર છે, કન્ટિન્યુ સતત ફરતો રહે એને આપણે કહીશું સેકન્ડ હેન્ડ. તો ફ્રેન્ડ્સ, વોચમાં આ રીતે 3 હેન્ડ આપેલા હોય છે, સ્મોલ હેન્ડ, બિગ હેન્ડ અથવા લોંગ હેન્ડ, અને કન્ટિન્યુ ફરતો રહે એ સેકન્ડ હેન્ડ, બરાબર. જુઓ શું છે, કન્ટિન્યુ ફરતો રહે એ સેકન્ડ હેન્ડ. હવે જુઓ વોચની અંદર ટોટલ 1 to 12 સુધીના નંબર હોય છે, પણ ફ્રેન્ડ અહીંયા 12 અને 1 ની વચ્ચે કેટલી મિનિટ નો એક સરખો સમયગાળો, કેટલી મિનિટો રહેશે, 5 મિનિટનો. જુઓ આ રીતે વોચની અંદર કાપા આપેલા હોય છે, 1 2 3
ત્યાં શું આવશે 5 નંબર પછી ફરી પાછા 4 કાપો હશે કેવી રીતે 6 7 8 9 અને અહીંયા મોટો કાપો ભાઈ તો 6 7 8 9 અને અહીંયા 10 બરાબર છે એ જ રીતે અહીંયા 15 અહીંયા 20 25 30 35 40 45 50 55 and 60 બરાબર છે તો ટોટલ આ બધાની વચ્ચે જે સમયગાળો રહેલો છે બે નંબર વચ્ચે એ કેટલી મિનિટનો હોય છે 5 મિનિટનો હોય છે એટલે કે બે નંબર વચ્ચે 5 મિનિટનો સમયગાળો રહેલો હોય છે બરાબર છે સેમ સમય ટાઈમ રહેલો હોય છે હવે જો ફ્રેન્ડ્સ આ જે કન્ટિન્યુ ફરતો રહે હેન છે એ 12 પરથી એટલે કે 12 નંબર પરથી ફરીને પાછો ફરી 12 નંબર પર આવે બરાબર તો આપણો જે આ મિનિટ કાંટો છે તે એક કાપો ખસે ફરી ધ્યાન આપો જે આપણો આ સેકન્ડ હેન છે જે કન્ટિન્યુ ફરતો રહે છે એ 12 પરથી ફરીને એક રાઉન્ડ કમ્પ્લીટ કરે અને ફરી પાછો 12 પર આવે તો એક કાપો ખસે બરાબર હવે જુઓ મિનિટ કાંટો 12 પરથી એટલે કે અહીંયાથી 12 પરથી ફરીને એક રાઉન્ડ મારે અને ફરી પાછો 12 પર આવે ત્યારે આ કલાક કાંટો ખસીને અહીંયા 12 પર આવે એટલે કે 1 અવર કમ્પ્લીટ થશે ફરી ધ્યાન આપો જુઓ શું કીધું ટીચરે કે આ જે સેકન્ડ કાંટો છે તે અહીંયા 12 પરથી ફરીને પાછો 12 પર આવશે ત્યારે આ જે મિનિટ કાંટો છે તે ફરીને આ એક કાપો ખસશે તો અહીંયા આવશે એટલે સેકન્ડ કાંટો એક રાઉન્ડ કમ્પ્લીટ કરે 12 પરથી ત્યારે એક કાપો ખસીને અહીંયા આગળ વધશે હવે જુઓ આ જે મિનિટ બરાબર છે આ જે મિનિટ કાંટો છે તે 12 પરથી ફરીને એક રાઉન્ડ કમ્પ્લીટ કરશે બરાબર છે ત્યારે જે આ અવર કાંટો છે કલાક કાંટો છે તે ફરીને ક્યાં આવશે અહીંયા 12 ઉપર આવશે બરાબર છે જુઓ એટલે શું છે દરેક નંબર વચ્ચે 5 મિનિટ નો ટાઈમ રહેલો હોય છે હવે જુઓ આ જે મિનિટ કાંટો છે તે 12 પરથી ફરીને પાછો 12 પર આવે ત્યારે 1 અવર કમ્પ્લીટ થયો કહેવાય બરાબર 1 કલાક કમ્પ્લીટ થશે ફ્રેન્ડ્સ 1 અવર એટલે કે આખો કમ્પ્લીટ થાય ત્યારે કેટલી મિનિટ થશે 60 મિનિટ થાય તો 1 અવર એટલે કેટલી મિનિટ થશે રાઈટ 60 મિનિટ તો જુઓ 1 અવર એટલે 60 મિનિટ બરાબર છે અને 1 મિનિટ એટલે 60 સેકન્ડ બરાબર છે 1 મિનિટ એટલે કેટલી સેકન્ડ 60 સેકન્ડ મિનિટ કાંટો 12 પરથી ફરીને પાછો 12 પર સેકન્ડ કાંટો 12 પરથી ફરીને આખો ફરી પાછો 12 પર આવશે ત્યારે એક કાંપો ખસે એટલે 1 મિનિટ થાય બરાબર તો 1 મિનિટ 1 મિનિટ એટલે કેટલી સેકન્ડ થાય 60 સેકન્ડ બરાબર છે વિદ્યાર્થી મિત્રો આપણે આજે શું શીખ્યા તમે લોકો મને કહો સો રાઈટ વોચમાં રહેલા નંબર અને તેની વચ્ચેનો રહેલો ટાઈમ અને તેના હેન્ડ્સ વિશેની આપણે આજે સમજ મેળવી બરાબર તો ચલો હવે આપણે આવતા પીરિયડમાં નેક્સ્ટ વિડીયોમાં આપણે વોચ પરથી ટાઈમ જોતા શીખીશું ત્યાં સુધી આવજો બાય બાય